માં આદ્યશક્તિ માં જગદંબાના નવલા નોરતા શરૂ થવાના છે ત્યારે નવરાત્રી મહોત્સવની ઉજવણી હેતુથી રાજકોટના ખેલૈયાઓ અને આયોજકોમાં નવરાત્રીને લઈને અત્યારથી જ થનગનાટ શરૂ થઈ ગયો છે. ત્યારે ગરબાના વેપારીમાં ચણિયા ચોળીની દુકાનોમાં બ્યુટી પાર્લરમાં કંઈક અલગ જ તહેવારી વાતાવરણ સર્જાયું છે. ત્યારે ચાલો રાજકોટ શહેરમાં કેવી ચાલી રહી છે નવલી નવરાત્રીની તૈયામાળ તૈયારીઓ જાણીએ અબ તકના આ ખાસ અહેવાલમાં. રાજકોટમાં જ્યારે માં ભગવતી આદ્યશક્તિનો પાવન પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે રાજકોટની જનતામાં કંઈક અલગ જ ખુશી જોવા મળી રહી છે. ત્યારે માતાજીના ગરબાનું વહેંચાણ ચાલુ થઈ ગયું છે ત્યારે ઇસ્ટ્રોન ચોક ખાતે આવેલ નવરંગ સિઝન સ્ટોરમાં અવનવા ગરબાનું વહેંચાણ કરવામાં આવે છે. માતાજીના ગરબા માટીના બનાવવામાં આવે છે, જેમાં અલગ અલગ પ્રકારના સ્ટોન ડાયમંડ ચોટાડીને ગરબાને અલગ પ્રકારનો રંગરૂપ આપવામાં આવે છે. મારું નામ નિલેશ બુંદેલા છે. મારી શોપ એસ્ટ્રોન ચોકમાં નવરંગ સિઝન સ્ટોર નામથી છે અને હું છેલ્લા 10-11 વર્ષથી માતાજીના ગરબા બનાવું છું અને મારી પાસે દરેક વર્ષે તમને નવું નવું જોવા મળશે. મારી પાસે સ્ટોનવાળા ગરબા મળશે, ડાયમંડવાળા મળશે. મારી સ્પેશિયાલિટી છે લાઇટવાળા ગરબા છે, કચ્છી ગરબા છે, રાજસ્થાની છે, જે તમે અલગ અલગ વિડીયોમાં જોઈ શકો છો આની અંદર કે સ્ટોન વર્ક ડાયમંડ વર્ક તમને અત્યાર સુધી મેં જોયું ત્યાં સુધી મને ક્યાંય ગુજરાત લેવલે ક્યાંય જોવા નથી મળ્યું. એટલે તમને રાજકોટની અંદર મારે ત્યાં તમને અવનવી વેરાયટીના કલર કલરના ગરબા જોવા મળશે. જે ટ્રેડિશન હતું પહેલાં કે ફક્ત કાં સફેદ ગરબો આવતો અથવા તો લાલ કલરનો ગરબો આવતો હતો, જ્યારે અત્યારના ટ્રેન્ડ મુજબ તમને લાલ પણ મળશે, સફેદ પણ મળશે અને ગોલ્ડન ગરબો, જે આપણું જે ગરબો છે માતાજીનો સોનાનો ગરબો અંબેમાં ચાલો ધીરે ધીરે, એ પ્રકારનો આપણે સોનાનો ગરબો પણ માતાજીનો બનાવીએ છીએ. મોસ્ટ ઓફ જે ગરબાઓ છે જે હેવી વર્કના છે, ડાયમંડના છે, લાઇટવાળા છે, એ અમે ખુદ બનાવીએ છીએ. અમુક સ્ટોન વર્કને એ જોબ વર્ક તરીકે અમુક જગ્યાએ અમે આપતા હોઈએ છીએ ને એ રીતે વર્ક કરતા હોઈએ છીએ. હા, છેલ્લા 10-11 વર્ષથી હું ગરબા બનાવું છું. જે તમે આ લાઇટવાળા જોઈ શકો છો ને, એ લાઇટવાળા ગરબાની અંદર મારે મિનિમમ 6-7 દિવસનો સમય લાગે છે એક ગરબામાં. આ વખતે ઘણો સારો માહોલ છે. 2 દિવસની અંદર આપણે ઘણો બધો રિસ્પોન્સ સારો મળ્યો છે અને ઘણા સમય પછી આવી ઘરાકી જોવા મળી છે. નવલા નોરતાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે દીકરીઓ પાર્લરમાં જવાનો આનંદ હોય છે, ત્યારે અમીન માર્ગ પર આવેલ લુનાર સલૂનમાં કંઈક એવો જ માહોલ જોવા મળ્યો છે. સલૂનમાં ન્યૂ હેરસ્ટાઇલ, મેકઅપ, નેલ પોલિશ વગેરે જેવી ફેસિલિટી જોવા મળી રહી છે. નવરાત્રી દરમિયાન લુનાર સલૂનમાં 1000માં તૈયાર થવાની સ્કીમ પણ રાખવામાં આવી છે. મેકઅપ દરમિયાન કોઈ જાતના સ્કિનને નુકસાન ના થાય એ માટે લુનાર સલૂન સારામાં સારા મેકઅપ પ્રોડક્ટનો ઉપયોગ કરે છે. મારું નામ છે નીતિનભાઈ રાઠોડ, હું લુનાર બ્યુટી પાર્લર ચલાવું છું. અમારું એડ્રેસ છે અમીન માર્ગ, રેલવે ફાટકની સામે, હાઉસિંગ બોર્ડ. અમે અહીંયા અત્યારે નવરાત્રિના જે કહેવાય ને નવા નવા ફંક્શન જે અત્યારે આવી રહ્યા છે, નવરાત્રિ છે, દિવાળી છે, મેરેજ ફંક્શન છે, એના બધા સારા સારા પેકેજને લઈ આવ્યા છીએ. અને એમ કહેવાય ને કે નવા નવા મેકઅપ, નવી નવી હેરસ્ટાઇલ કે આધુનિક કહેવાય છેલ્લે લેટેસ્ટમાં લેટેસ્ટ જે સ્ટાઇલ છે ને એ બધી લઈ આવ્યા છીએ. તો જેથી કરીને બધાને કોઈને જો કરાવવું હોય ને એવું હોય તો એકવાર બુક કરાવી લે, આવી જાય એકવાર. અને નવું નવું ઘણું પણ આવ્યું છે અમારી લાઇનની અંદર કે જેથી કરીને 9 દિવસના પણ પેકેજ થાય છે, એની અંદર ડિસ્કાઉન્ટને એ પણ સારા છે અને એકદમ તમને મજા આવશે. અને મેકઅપની અંદર એ બધી કહેવાય ને કે અલગ અલગ ટાઈપના મેકઅપ છે, એની અંદર મેટ મેકઅપ છે. અત્યારે જે કે તમે ગમે એટલો રહીમાં હોય, ગમે એટલો પરસે વર્યો હોય, પણ મેકઅપ એઝ ઇટ ઇઝ એવો ને એવો રહે છે. એની અંદર હેરસ્ટાઇલ એ મારે એ ટાઈપની આખી થાય છે કે ગમેલું તમે કદાચ 3-4 કલાક 5 કલાક લગે હેરસ્ટાઇલ એઝ ઇટ ઇઝ એમને મજરીએ છે. નવરાત્રિને લઈને આપણી પાસે ઘણી ઓફરો છે કે જેથી કરીને માનો કે અમારું 1500 વાળું જે પેકેજ છે એ 1000ની અંદર થઈ જાય છે. અને એની અંદર બીજા કહેવાય ને કે અગાઉની અંદર સ્કિનની અંદર એવી રીતે સ્કિનનું કરાવીને પછી આ મેકઅપ ને હેરસ્ટાઇલની કરાવે તો એની અંદર વધારે. આપણે અત્યારે જે મેકઅપ વાપરીએ છીએ ને એ બ્રાન્ડેડ જ વાપરીએ છીએ બધા, કે મેક છે, પછી અલગ અલગ બ્રાન્ડના જે સારા સારા જે છે એ જ યુઝ કરી, જેથી કરીને સ્કિનની અંદર કંઈ પ્રોબ્લેમ નથી થતો. અને ફેશિયલની અંદર એવી રીતે કે અગાઉ પહેલાં એના સ્કિનની બધી ટ્રીટમેન્ટ કરી પછી અમે મેકઅપ સ્ટાર્ટ કરી. મારું નામ છે ભાવિશા સિસાંગિયા અને લુનાર બ્યુટી પાર્લર
છે ને અત્યારે ગર્લ્સ માટે જે વધારેમાં વધારે ફેવરિટ જે તહેવાર આવતો એ છે નવરાત્રિ. નવરાત્રિમાં બહેનો અલગ અલગ પાર્લરમાં જઈને પેકેજ ડિસાઇડ કરતી હોય છે. એમાં આપણે છે ને 1500થી સ્ટાર્ટિંગ છે પર ડેનું, પણ પર ડેનું આપણે અત્યારે ઓફર ચાલુ છે કે 1000માં એ રેડી થઈ શકે છે. એમાં એચડી મેકઅપ છે અને અત્યારે નવરાત્રિ ઉપર એ ગ્લોસી મેકઅપ વધારે કરાવી શકે છે, પ્લસ ગ્લિટરવાળા આઈશેડા છે. અને અત્યારે નવામાં નવો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે ક ખ ગ નો, એ અમે અત્યારે નવો ટ્રેનમાં લઈ આવ્યા છીએ. એ ગર્લ્સ માટે વધારે ફેવરિટમાં ફેવરિટ વસ્તુ છે અત્યારે નવરાત્રિ માટે. અત્યારે છે મેક સોપારેલ નાર્જ અને એરબ્રશ મેકઅપ વધારે ચાલી રહ્યો છે. એમાં અત્યારે બીટ્સ વધારે ચાલી રહી છે અને પુલિંગવાળી હેરસ્ટાઈલ પણ વધારે કરી રહ્યા છે. મારું નામ માધવી રાઠોડ છે અને હું લુનારમાં આપણે 20 યર્સથી આપણે પાર્લર ચલાવી રહ્યા છીએ. અને એની અંદર અત્યારે આપણે નવરાત્રિની અંદર વાત કરી કે આપણે અત્યારે નવું શું ચાલે છે, તો નવા અત્યારે નેલ્સમાં ઘણા બધા જે અલગથી આપણે નેલ્સ ટેટૂ જે કરતા હોય છે એ પણ કરી છીએ. અને બ્રિડ્સ નવી જે આપણે ડેડલોક્સની જે હેરસ્ટાઈલની છે એ પણ એમાં નવું છે. નવરાત્રિ એ દીકરીઓ માટેનો એક આનંદનો તહેવાર માનવામાં આવે છે. નાની નાની બાળાઓ ગરબે રમવા માટે જતી હોય છે ત્યારે ચણિયા ચોળી ખરીદવા માટે આતુર હોય છે, ત્યારે નિર્મલા રોડ પર આવેલ અરુણા સિલેક્શન અવનવી ચણિયા ચોળીની વેરાયટી જોવા મળી રહી છે. ચણિયા ચોળીની સાથે હાથના કંગન, બુટી જેવી અવનવી વસ્તુ ફેશનમાં જોવા મળી રહી છે. નાની ઉંમરની બાળાઓ જ નહીં પરંતુ મોટી ઉંમરના બહેનો પણ ચણિયા ચોળી પહેરીને રમવા માટે આતુર હોય છે. મારું નામ મોનિકભાઈ ગોકાણી છે. હું છેલ્લા 32 વર્ષથી રાજકોટમાં અરુણા સિલેક્શન નામની ડ્રેસીસ ભાડે આપવાનો બિઝનેસ કરું છું. મારે મારો 12-માં 7 ધંધો છે. નવરાત્રિ, સ્કૂલ ફંક્શન, ફેન્સી ડ્રેસ, સપ્તાહ વગેરેના ક્લોથ રેન્ટ ઉપર આપું છું. છેલ્લા 32 વર્ષથી 92 સાલથી છું અને આ વખતે નવરાત્રિમાં મારે દર વખતે નવું જ કલેક્શન હોય છે. અને આ વખતે નવરાત્રિમાં ઘણા બધા વેરિયસ લેડીઝ, જેન્ટ્સ અને કિડ્સમાં, લેડીઝમાં એન્ટિક ટાઈપ છે, શ્રગવાળા છે, 4 પીસ કેડિયાવાળી આઈટમ છે. આ વખતે પ્લેન ચણિયા ચોળીનો ટ્રેન્ડ વધારે છે, એટલે અજરક પ્રિન્ટ ઉપર છે, પ્લેન અને અજરકનું કોમ્બિનેશન છે વગેરે આઈટમો. કિડ્સમાં કેડિયા ઉપર અવનવી પાઘડી, પછી અલગ અલગ છત્રી, અલગ અલગ બીજા ઘણા બધા પ્રોપ્સ અમે રાખીએ છીએ, રેન્ટ ઉપર આપીએ છીએ. આ સિવાય જેન્ટ્સમાં 3 પીસ ઝબ્બા પતિયાલા કોટી, પાઘડી, ટોપી, પ્લસ 4 પીસ, 5 પીસ, 6 પીસ કેડિયા જે 6 પીસ કેડિયા રાજકોટની માર્કેટમાં આખા નવા ફર્સ્ટ ટાઈમ ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ. આ તમામ વેરાયટીઓ અમે છેલ્લા 32 વર્ષથી પ્રોવાઈડ કરીએ છીએ. નવરાત્રિ ઉપર દર વર્ષે અમારા પેકેજની જે 9 દિવસ રમતા હોય એ લોકોની માટે સ્પેશિયલ પેકેજ હોય છે. છૂટક અમારે 250 થી 1000 સુધીની આઈટમ હોય છે, પણ જો પેકેજમાં લ્યો તો ગર્લ્સ માટે 9 દિવસના પેકેજ છે 3000 અને 4000, જ્યારે બોયઝમાં 2000 થી 3000 સુધીના પેકેજ છે. 200 જૂની દુકાન છે એટલે અમારે તો ઘણા બધા ગ્રાહકો બાંધેલા જ છે, પણ તોય દર વર્ષે જે છે એ ઉત્તરોત્તર વધારો થતો રહે છે. પ્લસ અમે બધા ગરબી મંડળોને રેન્ટ ઉપર પ્રોવાઈડ કરીએ છીએ અને સારો અત્યારે તો સારો દેખાય છે. થોડુંક પબ્લિકમાં વરસાદનું ઓલું છે, પણ માતાજીને પ્રાર્થના કરીએ કે અમને ને કસ્ટમર બેને ના નડે. મારો એક માત્ર રાજકોટની પબ્લિકથી જેને ખ્યાલ નથી એના માટે ફરીવાર એડ્રેસ બોલી જાઉં. શોપનું નામ અરુણા સિલેક્શન, 11 ક્રિસ્ટલ એપાર્ટમેન્ટ, નિર્મલા કોન્વેન્ટ રોડ, સોનાલી પાઉંભાજીની બાજુમાં. એકવાર આવી અને તમે ખાલી અમારી વેરાયટીઝ જોઈ જાઓ, પછી તમે બધાની સાથે રેટમાં કમ્પેરિઝન કરો અને પછી તમે સિલેક્શન કરો. વિશાળ રેન્જ તમને 1000 પીસની બધી નાની મોટી થઈને 1000 પીસની વેરાયટી
તમને સિંગલ શોટમાં જોવા મળશે. મારું નામ સોનલ છે. હું મિનિમમ 10-12 વર્ષથી અહીંયા આવું છું. સર્વિસ તો પ્રોપર જ છે, કોઈ કમ્પ્લેન નથી, તો જ આપણે કન્ટિન્યુ આવતા હોઈએ. આ વખત મેં જાણ્યું જમકુડી અજરક ઘણું બધું નવું લાવ્યા છે. નવરાત્રિમાં હું હવે મોસ્ટલી મારા કરતાંય મારી ડોટર માટે હું અહીંયા આવું છું, અને મારી ડોટરને પણ અહીંનું કલેક્શન ગમે છે, ઘણું સારું હોય છે. અને અત્યારે ઉત્સાહ તો ઘણો છે, અને દરેક લોકોને એમ થાય કે વરસાદનું વિઘ્ન ના નડે ને સરસ રીતે નવરાત્રિનું પર્વ આપણે ઉજવીએ બધા મળીને. રાજકોટ શહેરમાં જ્યારે માં આદ્ય શક્તિ નવદુર્ગાના નવલા નોરતા નજીક આવી રહ્યા છે, ત્યારે રાજકોટ શહેરના લોકોમાં 10 દિવસ અગાઉ જ વેલકમ નવરાત્રિના આયોજનો શરૂ થઈ ગયા છે, અને ખેલૈયાઓ ગરબે રમવા માટે ખૂબ જ આતુર હોય છે, જેમની તૈયારીઓ તેઓ 6 મહિના અગાઉથી ચાલુ કરી દે છે. ત્યારે ગરબાના નવા નવા સ્ટેપ જેવા કે રંગીલો, ટીટોળો, ગોપાલા જેવા અવનવા સ્ટેપથી ગરબે ઘૂમતા જોવા મળે છે. શહેરમાં ઘણી બધી જગ્યાએ ગરબા ક્લાસ શરૂ થઈ ગયા હોય છે, અને નવરાત્રી નજીક આવતા જ ખેલૈયાઓ નવા રંગરૂપ સાથે ગરબે ઘૂમતા હોય છે. મારું નામ ભાવિતા જેઠવા છે, અને ગરબાનો તો છે ને મને ખૂબ નાનપણથી એટલો બધો શોખ છે ને, અને બધા તહેવાર આવે જ છે, પણ સૌથી વધારે જે આમ એક્સાઇટમેન્ટ હોય ને તો નવરાત્રિનું. અને હું તો લગભગ એમ કહું ને કે 5-7 વર્ષની હઈશ ને, જ્યારે આમ કે ને કે ચાલતા આવડ્યું ત્યારે ગરબા રમતા રમતા જ આવડી ગયું એના જેવું છે. એટલે બહુ વર્ષ અને ક્લાસીસમાં આ વખતે ઘણા બધા નવા સ્ટેપ શીખડાવ્યા છે, અને અમે એવી આશા રાખી કે અમે જ્યારે ગરબા રમવા જાય ને ત્યારે આ ટોટલી બધા સ્ટેપ અમારે નવા શીખ્યા છે, એ કરવા જ છે. અત્યારે તો અમારે ડીજે બ્રાવો છે, એ અમને ડીજે બ્રાવો કરાવ્યો છે, એ ખૂબ જ મસ્ત છે ને, એમાં તો હું ફૂલ એન્જોય કરું છું. અમારા આખા ગ્રુપ સર્કલના અલગ અલગ જગ્યાએ ગોપીરાસ છે, આજકાલમાં છે, સુરભીમાં, સહિયરમાં, એટલે જ્યાં મોજ આવે ને જ્યાં બધા ગ્રુપના કહે ત્યાં અમે વયા જઈએ છીએ. મારું નામ અંકિત ચાવડા છે, અને છેલ્લા 15 વર્ષથી નાગર બોર્ડિંગ વિરાણી સ્કૂલમાં હું ક્લાસ ચલાવું છું, અને 60 વર્ષથી માંડીને તમે માનો કે મારી પાસે 7 વર્ષ સુધીના બાળકો મારે ત્યાં ગરબા શીખવા આવે છે. નવા નવા સ્ટેપ આ વખતે આપણે ઘણા લેવા છીએ, બાલાજી બેસેલ છે, ડીજે બ્રાવો છે, ટીમલી છે, એવા ઘણા અવારનવાર સ્ટેપ છે. દર વખતે અમે ન્યૂ સ્ટેપ લઈ આવીએ છીએ. આપણે ટોટલ સંખ્યા આ વર્ષની 670 સંખ્યા છે, અને 670 સંખ્યામાંથી આપણે 560 કે 65 તો આપણી પાસે લેડીઝ છે. અમે અમારું આખું ગ્રુપ રમે છે અપતક સુરભીમાં, દર વર્ષે અમારું આખું ગ્રુપ અપતક સુરભીમાં રમવા જાય છે.